જ્યારે એક ઋતુ પૂરી થાય અને બીજી ઋતુની શરૂઆત થાય ત્યારે પૂરી થતી ઋતુના છેલ્લા 7 દિવસો અને શરૂ થતી ઋતુના શરૂઆતના 7 દિવસને આયુર્વેદમાં ઋતુસંધિ એવું કહ્યું છે. આ ઋતુસંધિના સમયગાળામાં બદલાતા વાતાવરણના કારણે શરીરને અનુકૂળતા સાધવામાં ઘણી મુશ્કેલી પડતી હોય છે. આવા સમયે ખાસ કરીને વાતાવરણમાં રહેલા ચેપના સૂક્ષ્મ જંતુઓ શરીર પર હુમલો કરતા હોય છે. નાના બાળકો, વૃદ્ધો અને જે લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે તેવા લોકો આ ચેપનો વધુમાં વધુ ભોગ બને છે. આવું જ આપણે શિયાળાની શરૂઆતમાં જોવા મળે છે. ભાદરવા મહિનાની ગરમી ઓછી થતી હોય અને ધીમે ધીમે ઠંડીની શરૂઆત થતી હોય છે ત્યારે શરદી, ઉધરસ, તાવ અને શ્વાસ જેવા શ્વસન તંત્રને લગતા રોગો ખૂબ જ વધુ પ્રમાણમાં જોવા મળે છે. નમસ્તે મિત્રો, આજે આપણે એક એવી ઔષધ વિશે ચર્ચા કરીશું કે જેનો ઉપયોગ શ્વસન તંત્રને લગતા રોગો જેવા કે શરદી, ઉધરસ અને શ્વાસ તેમજ પાચન તંત્રને લગતા રોગોમાં ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ એવું સારું પરિણામ મેળવી શકાય છે. આ ઔષધ એટલે કે વ્યોસાદી વટી. અષ્ટાંગ હૃદય અને શાળંતર સંહિતા નામના ગ્રંથમાં તેનો ઉપયોગ દર્શાવેલ છે. આયુર્વેદમાં વ્યોસ એટલે કે ત્રિકટુ, સૂંઠ, મરીચ અને પીપર. આ ત્રિકટુ ઉપરાંત તેમાં ચિત્રકમૂળ, જીરું, જૂનો દેશી ગોળ, ગોરસ આંબલી જેવા વિવિધ દ્રવ્યો હોવાથી તેનું નામ વ્યોસાદી વટી એવું રાખવામાં આવ્યું છે. બજારમાં આપણને આ વ્યોસાદી વટી ગોળી સ્વરૂપે કે ચાટણ સ્વરૂપે સહેલાઈથી મળી શકે છે. મિત્રો, વ્યોસાદી વટી વિશે આટલી પ્રાથમિક માહિતી મેળવ્યા બાદ હવે આપણે તેનો કયા કયા રોગોમાં ઉપયોગ કરી શકાય તેના વિશે માહિતી મેળવીશું. આચાર્યોએ આ વ્યોસાદી વટીને પ્રતિશય પ્રણાશિની એવું કહ્યું છે. પ્રતિશય એટલે કે શરદી. આ ગોળીનો ઉપયોગ કરતા શરદીનો નાશ થાય છે. બદલાતી ઋતુના કારણે થતા વિવિધ ફ્લૂ જેમ કે શરદી, ઉધરસ અને તાવ જેવા કિસ્સામાં આ ગોળીનો જો શરૂઆતથી ઉપયોગ કરવામાં આવે તો તેના લક્ષણોમાં તરત જ આરામ મળે છે. આ ઉપરાંત ઘણા બધા લોકોને ધૂળ, ધુવાણો અને અન્ય પોલ્યુશનના કારણે નાકમાંથી પાણી જેવો સ્ત્રાવ થવો, વારંવાર છીંકો આવી અને ગળામાં ખંજવાળ આવી એવી સમસ્યા થતી હોય છે. આવા સમયે અન્ય ઉપચાર સાથે જો આ ગોળીનો ઉપયોગ કરવામાં આવે તો એલર્જીમાંથી તરત જ રાહત મળે છે. આ ગોળી સિઝનલ ફ્લૂ ઉપરાંત જૂની શરદી અને સાઇનસમાં પણ ખૂબ જ ઉપયોગી છે. જે લોકોને જૂની શરદી સાથે ગળામાં કફ ભરાયેલો લાગતો હોય અને નાકમાંથી કફનો ઘાટો સ્ત્રાવ થતો હોય તેમજ સાઇનસની બીમારી કે જેમાં કફના કારણે માથામાં ભારેપણું લાગે અને માથામાં દુખાવો થતો હોય ત્યારે આ ગોળીનો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સારું પરિણામ મળે છે. આ ગોળીમાં સ્વરને સુધારવાનો ગુણ હોવાથી ગળામાં ઇન્ફેક્શન કે અન્ય કોઈ કારણોસર વારંવાર જો અવાજ બેસી જતો હોય ત્યારે આ ગોળીનો ઉપયોગ કરવામાં આવે તો તે અવાજને સુધારે છે. આ ઉપરાંત આ ગોળીમાં ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરવાનો ગુણ હોવાથી તાવ કે અન્ય કોઈ બીમારી પછી જીભમાં જો સ્વાદ ન આવતો હોય ત્યારે આ ગોળીનો ઉપયોગ કરવાથી તે ખોરાકમાં રુચિ ઉત્પન્ન કરે છે. વૈદ્યની સલાહ મુજબ વ્યોસાદી વટી મોટી ઉંમરના લોકો દિવસમાં 4 ગોળીથી લઈને 8 ગોળી સુધી લઈ શકે છે. આ માટે 1 થી 2 ગોળી મોંમાં રાખીને ચૂસવાની હોય છે જેથી ઝડપથી પરિણામ મળે છે. જે લોકોને ચૂસવામાં તકલીફ પડતી હોય તેવા લોકો નવશેકા ગરમ પાણી સાથે આ ગોળી લઈ શકે છે. આ ગોળીમાં ગોળનું પ્રમાણ વધુ હોવાથી જે લોકોને ડાયાબિટીસ રહેતું હોય તેવા લોકોએ આ ગોળીનું સેવન કરવું હિતાવહ નથી. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.